ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લાંબી મુસાફરી કે બાળકો હોસ્ટેલમાં જવાના હોય અને જો ઘરમાં તમને બહુ કામ રહેતું હોય તો ક્યારેક બ્રેકફાસ્ટ કે ડિનર બનાવવાનો ટાઈમ ન હોય ત્યારે બહુ કામમાં આવે એવું આપણે ઇન્સ્ટન્ટ પૌવાનું પ્રીમિક્સ. માત્ર ગરમ પાણી ઉમેરો અને તમારા પૌવા તૈયાર. બહુ ટેસ્ટી એવું અને સિમ્પલ એવું છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા જે આપણે બટેટા પૌવા બનાવીએ એ જ પૌવા થોડા જાડા હોય એ 500 ગ્રામ લીધા છે. તમે 1 કિલો પૌવાનું પણ બનાવી શકો. પૌવાને થોડા ચાળી લેશું એટલે ઝીણા ટુકડા હોય એ નીકળી જાય. સાથે અડધો કપ મેં કાચા શીંગના દાણા લીધા છે. હવે પૌવાનું પ્રીમિક્સ બનાવવા માટે મોટી એક પેન લઈ લઈશું, પોળી હોય એવી, અને એમાં બધા જ પૌવા, તો 500 ગ્રામ જેટલા પૌવા મેં વજનમાં લીધા, એ ઉમેરી અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે એને શેકીશું. તો લગભગ 6 થી 7 મિનિટ માટે શેકવાના છે. જો પેન તમારા પાસે મોટી અને આવી પોળી ન હોય તો તમારે 2 વાર થોડા થોડા પૌવા શેકી લેવાના. તો 1 કિલો પૌવા લ્યો તો તમારે 2 થી 3 વાર શેકવા પડશે. તો આ રીતે તમે જોઈ શકો છો. પૌવાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર, તો તમારે પૌવાને આ રીતે થોડા ફેલાવી દેવાના. થોડું ગરમ થાય એટલે પાછું તમારે પૌવાને ઉપર નીચે આ રીતે કરી લેવાના. એટલે બધા જ પૌવા તમારા એકદમ ક્રિસ્પી એવા થઈ જશે. તો આ રીતે લગભગ હવે મને 7-1 મિનિટ જેવું થયું અને પૌવા છે આ રીતે ચેક કરવાના, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને એક પ્લેટમાં પૌવાને કાઢી અને ઠંડા થવા દઈશું. જો તમને લાગે કે ચલાવતા ટાઈમે પૌવાના બહુ ટુકડા થઈ ગયા છે તો તમે અત્યારે પણ પાછું એકવાર ચાળી શકો. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે પૌવાનો પ્રીમિક્સનો વઘાર રેડી કરી લઈશું. એના માટે એક પેન લેશું અને એમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તો અહીંયા તેલ તમે તમારા હિસાબે 2 ટેબલ સ્પૂનમાં પણ આ પ્રીમિક્સ બનાવી શકો. મેં અહીંયા 4 ટેબલ સ્પૂન લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન રાઈ ઉમેરીશું. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે, આપણે આ 500 ગ્રામ પૌવાનો એકસાથે વઘાર કરી રહ્યા છીએ એટલા માટે મેં રાઈ ઉમેરી, રાઈને ફૂટવા દીધી. રાઈ જેવી થોડી ફૂટવા લાગે એટલે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને જીરાનો પણ હલકો કલર બદલાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને આ રીતે જીરાનો કલર બદલાય એટલે અડધો કપ કાચા શીંગના દાણા ઉમેરી દઈશું અને શીંગના દાણાને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો લગભગ 1 જ મિનિટમાં મીડિયમ ફ્લેમ પર શીંગદાણા તમારા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે હવે આપણે એમાં 10 થી 12 લીલા મરચાંના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી ઉમેરી દઈશું. અને લીલા મરચાંમાં મોઇશ્ચર હોય એટલા માટે આપણે એને એકદમ ડ્રાય થવા દેવાનું છે. તો તળાય અને ક્રિસ્પી જેવા થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો લગભગ હું એને અત્યારે 3-1 મિનિટ જેવું મેં મીડિયમ ફ્લેમ પર થવા દીધું. 3 મિનિટ જેવું થાય એટલે આપણે સાથે એમાં મીઠા લીમડાના પાન, તો એ હું અડધો કપથી થોડા ઓછા અને 1/4 કપથી થોડા ઉપર એટલા મેં ઉમેર્યા. એનાથી પણ બહુ સારો એવો ફ્લેવર આવશે. અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી 2 થી 3 મિનિટ. તો મીઠા લીમડાના પાનને પણ એકદમ ક્રિસ્પી અને ડ્રાય કરી લેવાના છે. તો 3 મિનિટ જેવું હું આ રીતે એને શેકી લઈશ. તો 3 મિનિટ પછી આ રીતે તમે જોઈ શકો છો શ્રિંક થઈ ક્રિસ્પી થઈ જશે. હવે આમાં અનિયન ઉમેરવું ઓપ્શનલ છે. જો તમે ખાતા હોય તો ઉમેરવાની, ન ખાતા હોય તો સ્કીપ કરવાની. તો અહીંયા મેં ડુંગળીને પાતળા પાતળા સ્લાઇસ કરી અને મેં એને ફેન નીચે 12 કલાક જેવું સૂકવ્યું અને પછી મેં એને સનલાઇટમાં 2 થી 3 કલાક માટે રાખ્યું. તો આ રીતે થોડી ડુંગળી ડ્રાય થઈ જશે. પણ જો તમારા પાસે અવન કે એર ફ્રાયર હોય તો એમાં પણ તમે ડિહાઈડ્રેટ કરી શકો છો. તો આ રીતે ડુંગળીને મેં ઉમેરી દીધી અને ડુંગળીને 2 થી 3 મિનિટ જેવું સાતળી લેવાનું. તો મોસ્ટલી જે મોઇશ્ચર હોય એ થોડું ડ્રાય થઈ ગયું છે ફેન નીચે અને થોડું સનલાઇટમાં, પણ તો પણ એમાં મોઇશ્ચર ન રહે એટલા માટે આપણે ડુંગળીને ઉમેરી 2 થી 3 મિનિટ જેવું શેકી લેવાનું. થોડી ગોલ્ડન અને ક્રિસ્પી જેવી થવા દેવાની છે. સાથે સાથે આપણે એમાં 3 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી દીધી મેં અને મિક્સ કરી સાતળી લઈશું. અહીંયા ડુંગળી તમને ડ્રાય માર્કેટમાં મળી જાય એ પણ તમે ઉમેરી શકો. હવે આ રીતે એકદમ સારી રીતે બધું થઈ જાય એટલે આપણે એમાં પૌવા ઉમેરી દઈશું. તો આ રીતે પૌવા ઉમેરી અને
હળવા હાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું, એટલે પૌવા બહુ તૂટે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં 1.5 ટેબલ સ્પૂન મીઠું અને 3થી 4 ટેબલ સ્પૂન દળેલી ખાંડ. તો ગળપણ અને મીઠુંનું પ્રમાણ તમારે તમારા સ્વાદ પ્રમાણે. 1/2 ટીસ્પૂન જેટલો આપણે સૂંઠનો પાવડર ઉમેરીશું. તો આપણે આમાં આદુની પેસ્ટ કે આદુના ટુકડા નથી ઉમેર્યા, એટલા માટે એનો ફ્લેવર માટે તમારે સૂંઠનો પાવડર ઉમેરી મિક્સ કરી દેવાનું. અને હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી અને એકદમ ઠંડુ થવા દેવાનું. મીઠું અને ગળપણ અને લીલા મરચાં છે એ મેં તીખા લીધા. મીઠું અને ગળપણ તમારે અહીંયા ટેસ્ટ કરવાનું થોડું આગળ પડતું જ રાખવાનું. આપણે પાણી ઉમેરવાના તો એના ટેસ્ટ પ્રમાણે પણ તમારે ઉમેરવાનું, એટલે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. આ રીતે પૌવાનું પ્રીમિક્સ એકદમ ઠંડુ થઈ ગયું. હવે કોઈ આ રીતે મેં 2 બોટલ કાચની લઈ લીધી, તો એ 2 ભરાઈ જાય એટલા જ મેં બનાવ્યા છે. તો આ રીતે ભરી અને લીડ બંધ કરી અને તમે 2 થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે જ્યારે તમારે આ પૌવા બનાવવા હોય તો પ્રીમિક્સ તો રેડી છે. તો હોસ્ટેલમાં હોય તો કેટલ હોય, મુસાફરી કરો તો હોટેલમાં પણ કેટલ હોય, અને ઘરે હોય તો ગરમ પાણી તમે ઇઝીલી ઘરે જ બનાવી શકો, ઉકાળી શકો. તો આ રીતે કોઈ કાચનો મેં બાઉલ તમારે સાથે રાખવાનો, એમાં 1 કપ મેઝર કરી મેં પૌવા ઉમેર્યા, અને એ જ કપ કે એ જ વાટકી, તો જે વાટકીથી તમે પૌવા લ્યો એ જ વાટકી કે એ જ કપ અડધો ભરી અને તમારે આ રીતે પૌવાના પ્રીમિક્સમાં ઉમેરી દેવાનું, અને ઢાંકણ ઢાંકી અને તમારે એને 8 મિનિટ જેવું રહેવા દેવાનું. 8 મિનિટ પછી તમારા પૌવા ખાવા માટે તૈયાર થઈ જશે. તો આપણે પૌવા થોડા જાડા લીધા છે, એટલે એને પલળતા અને સોફ્ટ થતાં અને બધી ફ્લેવર મિક્સ થતાં મીઠો લીમડો અને લીલા મરચાં આપણે એકદમ સૂકવી દીધા હતા. તો તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ એવા થઈ ગયા. તો આપણા પૌવા તમે જોઈ શકો છો તૈયાર છે. જ્યારે તમે એને સર્વ કરો ત્યારે ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની, થોડા લીલા ધાણા, અને આલુ ભુજિયાનું એક પેકેટ તમે જો ટ્રાવેલ કરતા હોય તો સાથે રાખવાનું. રેસિપીમાં મેં લીંબુના ફૂલ નથી ઉમેર્યા, પણ જો તમને લીંબુ ઇઝીલી ન અવેલેબલ હોય તો તમારે લીંબુના ફૂલ 1 ટીસ્પૂન જેટલા પૂરી રેસિપી માટે ઉમેરવાના છે. પણ બધે ઇઝીલી તમે કેરી પણ કરી શકો લીંબુ. તો કટ કરી અને લીંબુનો રસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે આ રીતે નીચોવી દેવાનું, મિક્સ કરી દેવાનું, અને તમારા પૌવા તૈયાર છે. તો આલુ ભુજિયાથી થોડા ચટપટા તમે ગાંઠિયા કે સેવ પણ ઉમેરી શકો છો. તો આ રીતે જો તમે પૌવાનું પ્રીમિક્સ બનાવી પૌવા ક્યારેય ન ખાધા હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.